विश्वानि देव सवितर दुरितानि परासुव यद भद्रं तन्न आसुव। प्रिय स्वजन, अपना सौना आत्मीय परम भगवदीय कल्याण जी भाई नी सदगति माटे आपणे सौ प्रार्थनाओ करी रह्या छीए। कल्याणजी भाई जीवन ज एवं जीव गया छे के पोतानी सदगति पोते ज निश्चित करी ले, छता पण आपणो जेमना प्रत्येनो प्रेम आदर लागणी ए व्यक्त करवी ए तो आपणो कर्तव्य छे। आवो आजे श्रीमद भागवत रामायण अने भगवत गीता ए त्रणेनो समन्वय करी अने आदरणीय कल्याणजी भाई ने अपनी श्रद्धांजलि अर्पण करिए। आत्मीय रजनीकांत भाई नो जारे मने फोन आव्यो ने मने कहू के टीवी चैनल ना माध्यम थी समग्र विश्व में सौ कल्याणजी भाई ने याद करी रहा छे अने मारा प्रत्ये तेमने विशेष भाव, एटले रजनीकांत भाई मने विनंती करी के अमने समग्र मुरारजी खेराज परिवार ने बधा ने ठकरार परिवार ने मंजूबेन ने जयू शिल्पा जितेंद्र आशिक आपणो शिपली मनीष भाई बधाने गमशे गुरुजी आप कई कहशो तो चौक्स। समय अपनी पास मर्यादित है पण मर्यादित समय नी अंदर अपना वैष्णव परंपरा ना जे मुख्य त्रण ग्रंथो छे एनो समन्वय करी अने आपणे अपना प्रिय परम भगवदीय कल्याणजी भाई माटे प्रार्थना करिए। एक वस्तु स्पष्ट छे भाई के मृत्यु ए जीवन नी वास्तविकता छे। यस, वी डू फील, वी डेफिनेटली मिस व्हेन वी डिपार्ट विथ अवर ओन पर्सन और अवर ओन पर्सन डिपार्ट्स फ्रॉम अस। लागणी थी लागे के आटला वर्षो थी जेनी साथे सतत आपणे रह्या, जिंदगी विताई, आनंद कर्यो, अने अचानक ए व्यक्ति अपनी वच्चे थी विदाय लई ले त्यारे वसमु लागे। पण प्रिय स्वजनों, शास्त्रना आधारे आपने कहूं के जीवननी आ कड़वी वास्तविकतानो स्वीकार जेटला जल्दी आपने करी लीए एटलू आपणा माटे तो सारू छे ज, पण विशेष जे आत्माए आपणी वच्चेथी विदाय लीधी छे एना माटे सारू छे। 13 दिवस आपणे चोक्कस याद करिए, एटला माटे आपणे त्यां 10मुं 11मुं 12मुं 13मुं ए विधिना बहु सुंदर साइंटिफिक विधि छे, विद्वान ब्राह्मण पासे जो समझीने आ विधि करवामां आवे तो एनो एटलो बधो, देर इज सो मच इमोशन पेक्ड इन देट विधि, इन देट सेरेमनी। कारण के आ 12-13 दिवस माटे जीवात्मा पोताना प्रिय वातावरणनी पोताना प्रिय व्यक्तिओनी आसपास भ्रमण करतो होय छे। देह तो कल्याणजी भाईए छोड़ी दीधो पण एमनो आत्मा अपनी आसपास छे, ए आपणने जुए छे, एनी अमी दृष्टि आपणा पर वरसावी रह्या छे। अने आपणे जे आवो सरस सत्संग करीए, धर्म करीए, एना द्वारा एक वैराग्यनो भाव आपणे उभो करीए छीए, जेना आधारे ए आत्मा जुए के मारा परिवारजनोए मारी अनुपस्थितिनो स्वीकार कर्यो छे, एमणे मने लागणी सभर परंतु एक पॉजिटिव भाव थी विदाय आपी छे, त्यारे ए आत्मा पोतानी आगळनी गति बहु सुंदर रीते तय करतो होय छे, आगळ वधतो होय छे।
અને એ બધાએ જવાનું જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે સ્પષ્ટ કહ્યું, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય છે. જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. There is no doubt about it. તો પછી એ જે વિદાય લેવા જે આપણે એ શ્લોકોનો વિચાર કરીશું, તો પ્રિય સ્વજનો, વી બિગીન વિથ ધ નોટ ઓફ એક્સેપ્ટન્સ, વી બિગીન વિથ અ નોટ ઓફ પોઝિટિવિટી. અને એક બહુ સુંદર બેલેન્સ છે. વી લવ અવર પર્સન, આપણને બધાને જ કલ્યાણજીભાઈ પ્રત્યે અત્યંત પ્રેમ, અત્યંત આદર છે, રિસ્પેક્ટ છે. એટ ધ સેમ ટાઈમ એમની જે ઈચ્છા, અને એમની એટલે એ આત્માની ઈચ્છા, શરીર છોડીને આગળ વધવાની જે એમની ઈચ્છા છે, નાઉ વી રિસ્પેક્ટ હિઝ ડિઝાયર, વી રિસ્પેક્ટ હિઝ વિશ. જેવી રીતે સંસારિક દ્રષ્ટાંત આપું તો સ્કૂલ પૂરી કરે દીકરો કે દીકરી, અને 17-18 ની ઉંમર થાય પછી યુનિવર્સિટીમાં જવાનું હોય, મા બાપને તો લાગણી એવી હોય કે ભાઈ મારું બાળક મારી પાસે જ રહે ને, સરસ મજાનું ઘર છે, આપણે સરસ ધ્યાન આપીશું, દિવસમાં બે ટાઈમ પ્રોપર એને ફૂડ મળશે અહીંયા ઘરે હશે તો. પણ બાળકને પોતાની કરિયર બનાવવી છે, એના કંઈ એમ્બિશન્સ છે, એટલે બાળક ક્યાંક દૂર યુનિવર્સિટીમાં, લાઈક 500 miles, 1000 miles દૂરની કોઈ યુનિવર્સિટીમાં, કદાચ પરદેશની કોઈ યુનિવર્સિટીમાં એડમિશન લે છે અને કહે છે કે મારે આ કોર્સ ત્યાં જ કરવો છે, અને એના માટે હી ઇઝ ક્વોલિફાઈડ. મા બાપની ઈચ્છા તો નથી કે આપણું બાળક આપણાથી દૂર થાય, પણ જ્યારે જુએ કે બાળકની એ ઈચ્છા છે, એને પોતાની કરિયર બનાવવી છે, એને લાઈફમાં આગળ વધવું છે, તો પોતાના હૃદય પર પથ્થર મૂકીને પણ, પોતાના ઇમોશન્સને કંટ્રોલ કરીને પણ, પેરેન્ટ્સ પરમિટ ધ ચાઇલ્ડ કે જા બેટા કંઈ વાંધો નહીં, તારું જીવન બને છે ને, તારી લાઈફ બને છે ને. એક્ઝેક્ટલી એવી રીતે આત્મા જ્યારે શરીર મૂકીને આગળ વધે છે ત્યારે આપણને દુઃખ તો થાય, આપણા વ્યક્તિને જતો ન જોઈ શકીએ આપણે, પણ આત્માના લેવલ પર થિંકિંગ આખું અલગ હોય છે. એ આત્મા પોતાની આગળની યાત્રા જોતો હોય છે જે આપણને ખબર નથી. આપણે એ આત્માને અનુમતિ આપીએ, અનુમોદન કરીએ કે તમે જે નક્કી કર્યું ફોર યોર ફર્ધર જર્ની, વી રિસ્પેક્ટ યોર ડિસિઝન. અને એ રીતે આપણે કીપિંગ ધ લવ એન્ડ રિસ્પેક્ટ એટ ઇટ્સ પ્લેસ, વી સ્ટીલ રિસ્પેક્ટ ધ સોલ્સ ડિઝાયર ફોર હિઝ ફર્ધર જર્ની. આ બહુ સુંદર વાત આપણા શાસ્ત્રોમાં સમજાવી છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું કે અંતકાલે તુ પુરુષ આગતે ગત સાધ્વસ. કથાઓમાં ડિટેલમાં વાત કરતા હોઈએ છીએ કે પરીક્ષિતે જ્યારે શુકદેવજીને કહ્યું કે મારી પાસે 7 દિવસ રહ્યા છે અને મારે મુક્તિ જોઈએ છે, મને કેવી રીતે મળે, ત્યારે મૃત્યુની તૈયારી કેવી રીતે કરવી એ શુકદેવજી સમજાવે છે ઇન ધ સેકન્ડ કેન્ટો ફર્સ્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભાગવત. અને ત્યાં બહુ સરસ વાત કરી આ કે જન્મ લાભ પર પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આ જીવનની આખી યાત્રા કરી એનો મોટા મોટો લાભ કયો? વેપારી આખું વર્ષ બિઝનેસ કરે પણ પછી જ્યારે એટ ધ એન્ડ ઓફ ધ યર પોતાની બેલેન્સ શીટ જુએ અને બોટમ લાઈન જુએ ત્યારે એને ખબર પડે કે વોટ ડીડ આઈ ડુ ફોર ધ એન્ટાયર યર, કેટલું કમાયા, શું કર્યું. એવી રીતે આખી જિંદગીની જે આપણે આ દોડધામ કરી, યાત્રા કરી, સો વોટ ઇઝ ધ ફાઇનલ ગેઇન? શ્રીમદ ભાગવત કહે છે અંતે નારાયણ સ્મૃતિ, પરમાત્માનું સ્મરણ જ્યારે અંતિમ ક્ષણોમાં થાય એ શ્રેષ્ઠ વસ્તુ છે. પ્રિય સ્વજનો, જયુભાઈએ, શિલ્પાએ મને વાત કરી કે ઠીક છે, નાની મોટી તબિયતની ફરિયાદ તો હવે 79ની ઉંમર હોય એટલે કલ્યાણજીભાઈને હતી, ધેટ્સ, પણ જે દેહ મૂક્યો એમણે કેટલું સરસ રીતે, કે સોફા પર બેઠા બધા જયુ શિલ્પા બધા પાસે, પછી એમને સુવાડ્યા, જમનાજળ પધરાવ્યું, ગંગાજળ પધરાવ્યું, તુલસીનું પાન પધરાવ્યું, અને પ્રભુનું સ્મરણ કરતા કરતા, મંજુબેન તો બાજુમાં હોય, ઠાકોરજીનું સ્મરણ ચાલતું જ હોય, પ્રભુનું સ્મરણ કરતા કરતા આ જીવે આપણી વચ્ચેથી વિદાય લીધી છે.
અંતે નારાયણસ્તુતિ. આ જન્મનો મોટા મોટો લાભ છે. શ્રીમદ ભાગવત આગળ કહે છે કે અંતકાલે તુ પુરુષ આગતે ગત સાધ્વસહ. અંતકાળ જયારે નજીક આવે, અને પ્રત્યેકનો અંતકાળ તો આવવાનો છે, એન્ડ ઇઝ ડેફિનેટલી ગોઈંગ ટુ કમ. જેમ કોઈ પ્રોડક્ટ ફેક્ટરીમાંથી બહાર નીકળે, એના પર બે ડેટ્સ પ્રિન્ટ થયેલી હોય છે, મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ. એવી રીતે આ પ્રોડક્ટ પણ ભગવાનની ફેક્ટરીમાંથી જે બોડી, હ્યુમન બોડી આવે છે, એના પર પણ બે ડેટ્સ છે. મેન્યુફેક્ચરિંગ ડેટ તો બધા બર્થડે ઉજવતા હોય છે, પણ એક્સપાયરી ડેટ પણ નક્કી છે. એ જ્યારે આવે ત્યારે અંતે અંતકાલે તું પુરુષ આગતે ગત સાધ્વસ. શ્રીમદ ભાગવત કહે છે કે ચિંતા નહીં કરો, ડરો નહીં, એક્સેપ્ટ ધ રિયાલિટી ઓફ ધીસ લાઈફ. અને એ જ્યારે આપણે સ્વીકાર કરીએ છીએ, કેવી રીતે થાય? છિંદ્યા દસંગ શસ્ત્રેણ સ્પૃહામ દેહેનું એ જતમ, અસંગરૂપી શસ્ત્રથી. અને એ જ વાત શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયમાં મને રજનીકાંતભાઈએ ખાસ કહ્યું કે ગુરુજી આ 15મા અધ્યાયની વાત કરજો ભગવદ્ ગીતાની. અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. આ અસંગ, અસંગ એટલે અનઅટેચમેન્ટ. યંગસ્ટર્સ જે ફેમિલીના છે એમના માટે હું કહું, હું જાણી જોઈને ડિટેચમેન્ટ શબ્દ નથી વાપરતો, બીકોઝ ઇન ડિટેચમેન્ટ દેર ઇઝ અ ગ્રે શેડ, દેર ઇઝ અ નેગેટિવ શેડ. નો, અનઅટેચમેન્ટ સમજીને થોડુંક ડિસ્ટન્સ ક્રિએટ કરી લેવું. કેટલું? લીલા નાળિયેર અને સૂકા નાળિયેર જેટલું. એક યુવાન કોઈ સંત પાસે ગયો અને કહ્યું કે મને આનંદ કેમ પ્રાપ્ત થાય, મુક્તિ કેમ પ્રાપ્ત થાય, એનું રહસ્ય સમજાવો. સંતે બાજુમાં એક નાળિયેર પડ્યું તો એ આપ્યું કે આ ફોડ. પેલા યુથને, યુવાનને થયું કે આટલું સિમ્પલ, હમણાં ફોડી દઉં. હાથ જેવા ઉપર કર્યો નાળિયેરને ફોડવા માટે. સંત કે છે, ઉભો રે, કાચલી તૂટી જાય પણ અંદરનું જે નાળિયેર કોપરું છે ને એ આખું રહેવું જોઈએ. પેલા એ હાથ ઉપર હતો, એ કાન પાસે લાવી નાળિયેર હલાવ્યું, ખળખળ ખળખળ પાણીનો અવાજ આવ્યો. લોકો જે ગુરુજી ન થાય કા, આ તો લીલું નાળિયેર છે, એ ઉપરનું શેલ જો તૂટશે તો અંદરનું કોપરું પણ તૂટી જશે. ગુરુજી કે રેવા દે. બીજું નાળિયેર આપ્યું ને કહ્યું કે આ ફોડ, પણ શરત એ છે કે બહારનું શેલ તૂટી જાય, અંદરનું કોપરું અખંડ રહેવું જોઈએ, અખંડ રહેવું જોઈએ. પેલા કાન પાસે લાવીને હલાવ્યું, ગડગડગડ અવાજ આવ્યો. એ કે ગુરુજી થઈ જાય કા, તો કે આ સૂકું ખોપરું છે, સૂકું નાળિયેર છે, અંદરની કાચલી છૂટી પડી એકઠી થઈ ગઈ છે, ગોળો બની ગયો છે. ગુરુજી કે આ આનંદનું રહસ્ય છે, આ મુક્તિનું રહસ્ય છે. પ્રિય સ્વજનો, આ નાળિયેર એટલે બહારનું જે શેલ છે એ બોડી, અને અંદરનું જે કોકોનટ છે એ આપણો આત્મા છે. દેટ ઇઝ અવર પ્યોર સેલ્ફ, દેટ ઇઝ અવર રિયલ સેલ્ફ. શરીરને ચોંટીને જે રહે છે એને દુઃખ ચોક્કસ થાય છે, પણ જે શરીરથી અલગ થઈ ગયો, અનઅટેચ્ડ, અંતકાલે તુ પુરુષ આગતે ગત સાધ્વસઃ છિંદ્યાત અસંગ શસ્ત્રેણ. ભગવદ્ ગીતામાં પણ 15મા અધ્યાયમાં શ્રી કૃષ્ણ કહે છે અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, એટલે આ કોપરું જે છૂટું પડી ગયું, હવે બહારનું નાળિયેર તૂટી જાય, ઇવન ધ શેલ બ્રેક્સ, બટ ધ કોકોનટ ઇઝ ઇન્ટેક્ટ. અને આ જીવન દરમિયાન આપણે કેળવવાની છે આ વસ્તુ, આપણને આવડવું જોઈએ. આ પ્રિય સ્વજનો, આજ શ્રીમદ ભાગવતમાં આગળ જતા શુકદેવજી પરીક્ષિતને કહે છે 12મા અધ્યાયમાં, આખી શ્રીમદ ભાગવતનો ઉપદેશ કર્યા પછી કે પરીક્ષિત, હવે તું તૈયાર થા મૃત્યુને માટે, બી પ્રિપેર્ડ ફોર ડેથ. અને એ 12મા સ્કંદના 5મા અધ્યાયમાં શુકદેવજી બહુ સુંદર શ્લોક કહે છે કે ત્વંતુ રાજન મરિષ્યેતિ પશુબુદ્ધિમિમાં જહી. રાજા, હવે તો હું મરીશ, એ પશુબુદ્ધિ, અવિવેક બુદ્ધિ છોડી દે, જહી એનો ત્યાગ કર. નજાત પ્રાગભૂતોદ્ય દેહવત્વન્ન નક્ષ્યતિ. એક વાત યાદ રાખ કે જેમ શરીર પણ પહેલા નહોતું, અત્યારે છે અને ભવિષ્યમાં નહીં હોય, પણ એ વસ્તુઓ રાજા તને લાગુ પડતી નથી. યુ આર ડિફરન્ટ ધેન બોડી, યુ આર નોટ ધ બોડી. અને એ પછી
એ જ 12મા સ્કંદના 5મા અધ્યાયમાં ત્રીજા શ્લોકમાં બહુ સુંદર સમજાવે છે શુકદેવજી, ન ભવિષ્યસિ ભૂત્વા ત્વમ પુત્ર પૌત્રાદિ રૂપવાન બીજાં કુરવત દેહાદિર વ્યતિરિક્તો યથા નલઃ। બે દ્રષ્ટાંતો દ્વારા અહીંયા આગળ શુકદેવજી પરીક્ષિતને સમજાવે છે। પ્રિય સ્વજનો, આ દ્રષ્ટાંતો સમજી લો, બીજાં કુરવત અને યથા નલઃ। આ સંસારમાં જે ચાલે છે શું છે? બીજાં કુરવત એટલે બીજમાંથી જેમ છોડ થાય, છોડનું ઝાડ થાય, ઝાડ ઉપર ફૂલ આવે, ફળ આવે, એ ફળની અંદર વળી પાછું બીજ હોય અને એ બીજમાંથી નવું છોડ થાય, નવું પ્લાન્ટ। ફ્રોમ સીડ ટુ પ્લાન્ટ, પ્લાન્ટ ટુ ટ્રી, ટ્રી યુ હેવ ફ્રૂટ્સ, ફ્લાવર્સ એન્ડ ફ્રૂટ્સ, એન્ડ ફ્રોમ ધેટ ફ્રૂટ અગેન યુ હેવ અ સીડ વિચ પ્રોડ્યુસિસ અનધર પ્લાન્ટ। તો આ જે સાયકલ ચાલે છે એ શરીરની સાયકલ છે, એ સંસારની સાયકલ છે। એક શરીર નિમિત્ત બને છે, ઇન્સ્ટ્રુમેન્ટ બને છે ટુ ગીવ બર્થ ટુ અનધર બોડી, નાવ ઇન ટર્ન ધેટ અનધર બોડી ગીવ્સ બર્થ ટુ સમ થર્ડ બોડી, એન્ડ ધેટ ઇઝ હાઉ ઇટ કન્ટિન્યુઝ। આપણે શરીર નથી, આપણે શરીરમાં રહીએ છીએ, તો આપણે કોણ છીએ? આપણે આત્મા છીએ। વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ હુ ડ્વેલ્સ ઇન ધ બોડી। ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ બે બહુ સ્પષ્ટ શબ્દો વાપરે છે બીજા અધ્યાયમાં સાંખ્ય દર્શન કરતા, દેહ અને દેહી। દેહ ઇઝ અ બોડી એન્ડ દેહી ઇઝ ધ વન હુ ડ્વેલ્સ ઇન ધ બોડી, વન હુ રિસાઇડ્સ ઇન ધ બોડી। આ ડિફરન્સ જો આપણને ખબર ના પડે ને ત્યારે પેલા સંસારના કન્ફ્યુઝન ઉભા થાય છે। પ્રિય સ્વજનો, જેને આપણે ડેથ કહીએ છીએ ઇઝ એકચ્યુઅલી ધ એન્ડ ઓફ ધ બોડી, નોટ ધ સોલ। ભગવદ્ ગીતામાં એ વાત આવે ત્યારે હું વાત કરું છું એના વિશે। તો આપણે કોણ છીએ? શુકદેવજી શ્રીમદ ભાગવતમાં પરીક્ષિતને સમજાવે છે 12મા સ્કંદમાં, યથા નલમ, અનલ, અનલ એટલે અગ્નિ સમાન છીએ આપણે। એક વૂડની અંદર ફાયર આવે અને એ વૂડ જ્યારે વેન ઇટ ટર્ન્સ ટુ એશિઝ ધ ફાયર એક્સટિંગ્વિશિઝ, ધ ફાયર ગોઝ અવે, ઇઝ ઇટ એન એન્ડ ઓફ ધ ફાયર? Not really. Though fire was on the wood, આ વેદાંત આપણે સમજાવું છું બહુ સરળ ભાષામાં, અગ્નિ કાષ્ટની ઉપર હતો પણ અગ્નિ એ કાષ્ટ નથી। Though fire is because of the wood, the fire is seen on the wood, but fire is not the wood. લાકડું જન્મે કે લાકડું મરે કે બળે કરે, અગ્નિને ફરક નથી પડતો। અગ્નિનું આખું એક્ઝિસ્ટન્સ અલગ છે, અગ્નિની આખી કેમિસ્ટ્રી અલગ છે। ઇટ જસ્ટ સ્ટેઝ ઓન ધ ફૂડ, ઇટ ઇઝ નોટ ધ પાર્ટ ઓફ ધ ફૂડ। એવી રીતે આત્મા ઇઝ લાઈક ફાયર, એ શરીરમાં રહે છે પણ શરીરથી વિલક્ષણ છે। તો આ બે દ્રષ્ટાંતોનો પ્રિય સ્વજનો આપ શ્રીમદ ભાગવતમાં શુકદેવજીએ પરીક્ષિતને જે સમજાવ્યું છે એટ ઇઝ લાસ્ટ મોમેન્ટ્સ, એ આપણા માટે પણ જરૂરી છે। બીજાંકુરવત નથી, વી આર નોટ લાઇક સીડ ટુ પ્લાન્ટ એન્ડ અનધર ફ્રૂટ એન્ડ સીડ એન્ડ અનધર પ્લાન્ટ, બટ વી આર લાઇક ફાયર એન્ડ વુડ। બોડી ઇઝ વુડ એન્ડ સોલ ઇઝ ફાયર। બધા ખૂબ આપ બુદ્ધિશાળી છો, સમજદાર છો, આપણા ચિંતન કરજો, આના પર વિચાર કરજો। પ્રિય સ્વજનો, રામાયણ પર જો આપણે આવીએ તો એક જ પ્રસંગ મને અત્યારે આપ સૌની સાથે શેર કરવો છે। સ્ટોરી રામાયણની આપણે બધાને ખબર છે, કઈ કઈ એ બે વરદાન માગ્યા પછી પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા। અહીંયા અયોધ્યામાં દશરથ રાજાને રામચંદ્રજીનો વિરહ સહન ન કરી શક્યા અને દશરથજીએ પ્રાણ છોડ્યા। ભરતજીને મોસાળથી બોલાવવામાં આવ્યા છે, સ્વાભાવિક છે ભરતને ખૂબ આઘાત લાગ્યો છે, હી શોક્ડ કે રામચંદ્રજી વનમાં ગયા મોટા ભાઈ અને આઈ હેવ લોસ્ટ માય ફાધર। એ વખતે કુલગુરુ તરીકે વશિષ્ઠજીએ પોતાની રિસ્પોન્સિબિલિટી ખૂબ સુંદર રીતે નિભાવી છે। આપણે ત્યાં એટલા માટે ગુરુની આવશ્યકતા છે કે આવા ઇમોશનલી ડિસ્ટર્બિંગ ઇવેન્ટ્સ જ્યારે લાઈફમાં આવે તો ગુરુ આપણને એક સ્ટેબિલિટી આપે છે,
गुरु आपना जेवा छे, ही इज इमोशनली अटैच टू अस, एट द सेम टाइम ही हेज स्टडीड स्क्रिप्चर्स, ही हेज सीन द वर्ल्ड, ही हेज मोर एक्सपीरियंस एंड ही कैन सी बियॉन्ड, ही कैन गिव अस अ वाइडर पिक्चर, अ मोर क्लियरर पिक्चर, एंड ही कैन नॉट जस्ट कंसोल अस बट ही कैन गिव अस द स्ट्रेंथ करेज टू मूव ऑन विथ लाइफ. આટલા માટે ગુરુની આવશ્યકતા છે અને વશિષ્ઠજીએ એ ફરજ બહુ સુંદર રીતે નિભાવી છે. રામચરિત માનસમાં અયોધ્યા કાંડનો 171મો દોહો છે. ગોસ્વામી તુલસીદાસજી બહુ સુંદર કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબલ બિલકી કહેઉ મુનિનાથ, હાનિ લાભ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ. સુનહુ ભરત ભાવી પ્રબલ બિલખી કહે હું મુનિનાથ. આ ગુરુદેવ ગુરુ વશિષ્ઠ બિલખી એ પણ વ્યાકુળ તો થયા છે, બીકોઝ હી ઇઝ ઓલ્સો હ્યુમન બીંગ, હી ઇઝ ઓલ્સો વેરી સેન્સિટિવ પર્સન, ઇમોશનલ પર્સન, તો હી ઓલ્સો ફીલ્સ ધ લોસ, બટ એટ ધ સેમ ટાઈમ હી અન્ડરસ્ટેન્ડ હિઝ બ્યુટી. તો ભરતને કહે છે, ભરત સુન, લિસન ટુ મી, ભાવિ પ્રબલ. There is something called destiny. There is something called unknown, which governs us all. એ આપણને બધાને કંટ્રોલ કરે છે. પ્રિય સ્વજનો, હમણાં છેલ્લા એકાદ વર્ષથી હું શ્રી રામાયણની કથા કરું છું, એમાં આ સ્ટોરી તો બધા જાણે છે, પણ આખા અલગ એંગલથી હાઉ ટુ એક્સેપ્ટ ધ રિયાલિટીઝ ઓફ લાઈફ. વાલ્મીકિ રામાયણમાં વાલ્મીકિ જેના માટે શબ્દ વાપરે છે ભવિતવ્યતા, અને એ જ શબ્દ ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં વાપરે છે ભવતવ્યતા. બસ ભવતવ્યતા, ડેસ્ટિની. ધેર આર સર્ટન ઇવેન્ટ્સ ઇન અવર લાઈફ વિચ આર ડેસ્ટાઇન, વિચ આર બિયોન્ડ અવર કંટ્રોલ, એન્ડ વી હેવ ટુ એક્સેપ્ટ ધેમ. હાઉ વેલ વી એક્સેપ્ટ ઇટ, હાઉ પોઝિટિવલી વી એક્સેપ્ટ ઇટ, ઇટ ડિસાઇડ્સ ધ ક્વોલિટી ઓફ અવર લાઈફ. જીવનમાં મોટાભાગના લોકો દુઃખી છે, મેન્ટલી ડિસ્ટર્બ છે, એનું કારણ they cannot accept the realities of life. To bhavitavyata sunahu bharat bhavi prabal. Ane vasishtha ji keche, bharat chha vato jivanma evi chhe ke je apna hathma nathi, hani labh jivan maran jas apjas. Hani loss, labh profit, jas appreciation, apjas criticism, ane jivan ane maran. See these things, આપણા હાથમાં હોત તો કોઈ નુકસાન કરે? આપણા કંટ્રોલમાં હોય તો બધા પ્રોફિટ જ પ્રોફિટ વધારે કરે કે નહીં? પણ વી નો ઇન સ્પાઇટ ઓફ વર્કિંગ હાર્ડ સમટાઈમ્સ વી ડુ ગોઈંગ ટુ રેડ, શું કહે છે કે લાલ રેડ ઇંકમાં જતા હોઈએ છીએ. વી ડોન્ટ વોન્ટ ટુ, બટ સમટાઈમ્સ ઇટ હેપન્સ. આપણા હાથમાં હોય તો બધા આપણે હંમેશા વાહ વાહ જ કરાવીએ ને, છતાં સમાજમાં કેટલાક લોકો એવા હોય કે આપણે એનું કાંઈ ન બગાડ્યું હોય તોય બોલો આપણી નિંદા કરતો હોય, આપણે કોઈ એને મળ્યા ન હોઈએ, આપણે કાંઈ નુકસાન ન કર્યું હોય, ઉલટો આપણે આડકતરી રીતે ઇનડાયરેક્ટલી એને કંઈક ફાયદો પહોંચાડ્યો હોય, બે સારી વાતો આપણી એના સુધી ગઈ હોય, પણ તોય એ નિંદા કરે, તો શું કરો તમે? એનું વિધાતાના હાથમાં છે, કેટલાના મોઢે તમે તાળા દેવા જાઓ. બહુ ચિંતા ન કરવી આ બધાની. અને જન્મ મરણ, બસ જન્મ આપણા હાથમાં નથી, મૃત્યુ આપણા હાથમાં નથી, વિધિ હાથ, વિધાતાના હાથ, અને એક્સેપ્ટ કરો. અને પછી જે વશિષ્ઠજી કહે છે, હું બહુ ટૂંકમાં કહું કે શોક કોનો કરવો જોઈએ, તાત વિચાર કરું મન માહી સોચ જોગ દશરથ નાહી, દશરથ નૃપો નાહી. તું વિચાર કર ભરત, વશિષ્ઠજી કહે છે કે દશરથ રાજા શોક કરવા જેવાનો. કલ્યાણજીભાઈને પૂજ્ય રામ બાપા સાથે બહુ સ્નેહનો સંબંધ, આદરણીય ભારતીબેન સાથે ખૂબ પ્રેમનો સંબંધ, અને પૂજ્ય રામ બાપા કે આત્મીય ભારતીબેન આ સાંભળતા જ હશે. રામચરિત માનસનો તો પૂજ્ય બાપાને એટલો બધો સુંદર અભ્યાસ છે, સતત મનમાં હનુમાનજીનું સ્મરણ અને રામચરિત માનસનું જ ડિટેલમાં જ્યારે આ પ્રસંગને આપણે જોઈએ તો સમજાય છે કે શોક કોનો કરવો જોઈએ. બધી ચોપાઈઓ અત્યારે નથી લેતો, પણ માત્ર આપણે કલ્યાણજીભાઈને યાદ કરી શકીએ એટલી ચોપાઈઓને, રેલેવન્ટ ચોપાઈઓની જો વાત કરીએ તો વશિષ્ઠજી કહે છે,
सोचिए बयसु कृपन धनवानु जो न अतिथि शिव भक्ति सुजानु। ए वेपारी नो शोक करवो, भले आपणे आम लुहाणा अने क्षत्रिय पण व्यवसाय तो वेपारी नो कर्यो, तो ए रीते आपणे जोईए तो वैश्य वृत्ति वेपार धंधा करवा वाला, क्या वेपारी नो क्या वैश्य नो शोक करवो जोईए? तो कुलगुरु वशिष्ठ जी कहे छे सोचिए बयसु कृपन धनवानु, जे धनवान होय छता कृपण एटले कंजूस होय एनो शोक करवो बिल्कुल नहीं। कल्याणजी भाई ने अलगुन शोक करवा जेवो जीव हतो ज नहीं। संपत्ति मेहनत थी कमाया, कमोली माथी आव्या त्यारे स्वाभाविक छे आखो मुरारजी खेराज परिवार बधा ज भाईओ संघर्ष कर्यो हशे, रेफ्यूजी तरीके आव्या त्यांथी निकळीने एक्सोडस मां, पण लंडन में आवीने जे रीते आखा परिवारे मेहनत करी भाईओ बधा आगळ वध्या, जे रीते कल्याणजी भाई तो खरा पण राजेन्द्र भाई रजनीकांत भाई बधा ज अने रमेश भाई जिमने त्या गयो तो एमने प्रार्थना माटे, तो आ बधा जे छे परिवारना जनो मेहनत करी बे पांदड़े थया ठाकुरजी नी कृपा वर्षी, अने जो बे पांदड़े थया तो साथे पछी मुठ्ठी खोलता पण आवडी, कृपणता नथी कंजूसाई नथी, ज्यां ज्यां कंई सारू काम करवानी प्रेरणा मळे त्यां बधा भाईओ दौड़ता जाय छे, अने ए ज वृत्ति मैं जयूमां पण जोई छे। आवश्यकता पड़े त्यां आंख बंद करीने जयू सत्कर्म करतो ज होय छे, तो आ शोक करवा जेवुं लक्षण नथी। कल्याणजी भाई आ रीते जीव्या छे। जो न अतिथि शिव भक्ति सुजानु, वशिष्ठजी कहे छे के जे घरे मेहमान आवे अने एनुं स्वागत न करी शके एवा वेपारीनो शोक करवो। घरे मेहमान आवे त्यारे तो कल्याणजी भाई एटला राजी राजी थई जाय, ओहो हो अने जय हो करीने हनुमान जी ने देर वात करवा मांडे। आम हजी तो आपणे पगथिया घरना चढ़ता होय ने टेकलोना घरना त्यां तो आम एना चेहरा पर एटली बधी प्रसन्नता देखाय, मारे घर माणस आव्यो मारे घर कोईक आव्यो, राजी थई जाय। तो पछी कल्याणजी भाई नो शोक न कराय, शोक करवा योग्य व्यक्ति नथी, ए सद्गुणो छे एमना। अने छेल्ले कह्युं शिव भक्ति सुजानु, जेना घरमां प्रभुनी भक्ति न होय प्रभुनी उपासना न होय, केटली सरस भक्ति घरमां सुंदर मंदिर बनाव्युं छे। मैं आ बे भाईओना घर जे जोया छे जयूभाई ने त्यां पण अने रजनीकांत भाई ने त्यां पण सरस भगवान भगवाने आप्युं छे मोटुं, पण साथे भगवाननुं मंदिर पण घरमां छे अने नियमित प्रभुनी पूजा उपासना भक्ति दीवा बत्ती अगरबत्ती थतुं होय छे, कहेवानो आशय के भक्ति पण थाय छे। सोचिए गृही जो मोह बस करई कर्म पथ त्याग। शिक्षकजी आगळ कहे छे कि जे गृहस्थी छे એ કર્મ માર્ગનો ત્યાગ કરે તો એનો શોક કરો, પણ બધા જ કર્મયોગી છો, મહેનત કરો છો, પુરુષાર્થ કરો છો, ઈશ્વરે ઘણું દીધું છે, વધારેનો લોભ છે એવું નહીં, પણ છતાંય કર્મ કરીશું વધારે પ્રાપ્ત કરશું તો સમાજને વધારે ઉપયોગી થઈ પડશું, ભગવાન તારું સત્કર્મ વધારે કરશું, તો કર્મ માર્ગ તમે પકડી રાખ્યો છે। સોચી પિસુન અકારણ ક્રોધી જનની જનક ગુરુબંધુ વિરોધી। જે પિસુન હોય ચુગલીખોર હોય એનો શોક કરવો, વશિષ્ઠજી એમ કે છે। પ્રિય સ્વજન એક વાત કહું, આટલા વર્ષોથી કલ્યાણજીભાઈ સાથેનો પરિચય મેં, પણ કોઈ દિવસ એમની પાસે કોઈના બારામાં નેગેટિવ સાંભળી નથી, કોઈ દી એમના મોઢે મેં કોઈની નિંદા સાંભળી નથી। એ તો ઘણું કેટલે બધે મને ડ્રાઈવ કરી કરીને લઈ ગયા છે, બધે પધરામણીઓમાં લઈ ગયા હોય, કથાઓમાં લઈ ગયા હોય, ક્યાંક બાર સુધી જાય લેસ્ટર સુધી કેવી રીતે અમે જતા હોઈએ લંડનથી ને, પણ કોઈ દિવસ નેગેટિવ વાત કોઈ, એવું કંઈ નથી કે એમના જીવનમાં એવી ઘટનાઓ નહીં બની હોય, એવું કંઈ નથી કોઈ એમના દિલને દુઃખ નહીં પહોંચાડ્યું હોય, એવું કંઈ નથી કોઈ એમને નુકસાન નહીં કર્યું હોય, થયું હશે બધાના જીવનમાં થાય છે, પણ મેં કોઈ દી કલ્યાણજીભાઈના મોઢે કોઈની પણ નિંદા સાંભળી નથી। તો ઈસુન કોઈ દિવસ નહીં અકારણ ક્રોધી, ખોટે ખોટો જે ક્રોધ કર્યા કરતો, ઘણા લોકો એમ રાડ્યું નાખ્યા કરે, આ લોકોનો શોક કરવો જોઈએ, પણ કલ્યાણજીભાઈ મેં પહેલાં પણ એમને શ્રદ્ધાંજલિ આપતી વખતે કહ્યું હતું કે કોઈ દી એમને ઊંચે અવાજે મેં બોલતા નથી સાંભળે, મને તો હજી એમનો જે હસતો ચહેરો છે ને સામે, અમે ગાડીમાંથી બહાર નીકળીએ અને મંજુબેન આવજો કહેવા માટે ન આવ્યા હોય ને તો એ હોર્ન મારે છે જ, અને મંજુ કરીને પછી મંજુબેન ખાલી આમ આવીને આમ જય શ્રી કૃષ્ણ હસીને કે બસ મેં તને જોઈ લીધી ને હવે જાઉં, આ કેટલી પ્રસન્નતા, કેટલો પ્રેમાળ વ્યક્તિ આ, તો એ કોઈ દી ક્રોધ ન કરે
कल्याणजी भाई शोक भाई जयू आशिक बेटा बेना शिल्पी शिपली मारे तमने ए कहेवू छे के शोक करवा जेवा व्यक्ति नथी आ बहु अद्भुत जीवन जीवी गया छे। एक ज वात कहू चौपाइयों तो घनी छे। जयूए मने कहू जयारे समाचार थया पछी मारे वात थई स्वाभाविक छे लागणीशील थई गयो एनी आंखमां आंसू हता बोलती वखते मने देखात। एक ज वाक्य मने याद आव्युं जयूए कह्युं छे अने मने याद रही गयुं। जयू के छे गुरुजी आई न्यू माय फादर इज अ ग्रेट पर्सन बट आई नेवर न्यू ही इज सच अ ग्रेट पर्सन। आ दीकराए केटली पावरफुल श्रद्धांजलि आपी छे पोताना फाधर ने। आई न्यू माय फादर वॉज अ ग्रेट पर्सन बट आई नेवर न्यू ही वॉज सच अ ग्रेट पर्सन। માણસની વિદાય થાય ને ત્યારે જ પછી એના સદગુણો આપણને સમજાવા લાગે છે। તો એ જ મારે કહેવું છે ભાઈ જયું કલ્યાણજી ભાઈ શોક કરવા જેવો વ્યક્તિ નથી। આપણને દુઃખ થાય એની વિદાય વખતે પણ આપણે હિંમત રાખી અને એમને સી ઓફ કહીએ એમની આગળની યાત્રા ચાલુ થાય। પ્રિય સ્વજનો છેલ્લે ગીતાની વાત કરું તો ગીતાના બીજા અધ્યાયમાં 11મા શ્લોકમાં ભગવાન ઉપદેશ કરવાની શરૂઆત જ કરે છે। ત્યાં કહે છે અશોચ્યાનન્વ શોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતા। ગતાસુન ભગવાન શ્રી કૃષ્ણ સાંખ્ય દર્શનમાં ભગવદ્ ગીતાની અંદર મૃત્યુ શબ્દને સ્વીકાર કરવા તૈયાર નથી। એટલે કે જે મૃત્યુ એ શું છે પારમાર્થિક દ્રષ્ટિએ જોઈએ તો મૃત્યુ એ શોક કરવા જેવી ઘટના નથી। ઇટ્સ જસ્ટ અ ફેઝ ઓફ માય લાઈફ। કે જેવી રીતે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનં જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ। જુઓ દેહ અને દેહી શરીર અને શરીરમાં રહેનાર આપણે તો એની અંદર આપણે જેમ અલગ અલગ ફેઝિસ થાય છે અલગ અલગ અવસ્થાઓ આવે છે। આપણે બાળક હતા બાળકમાંથી યંગ બન્યા યુવાન થયા હવે ઇટ્સ અ કોન્સ્ટન્ટ પ્રોસેસ। ભલે લીગલી તમે 18 કમ્પ્લીટ કરો એટલે યુ હેવ સર્ટન રાઇટ્સ યુ હેવ અ ડ્રાઇવિંગ લાયસન્સ યુ હેવ ફાઇનાન્શિયલ તમે પાર્ટનરશીપ કરી શકો બધું ફાઇન પણ એ કંઈ આગલા દિવસે ન કરી શકો અને પછીના 18 કમ્પ્લીટ થયા એટલે કરી શકો લીગાલિટીમાં સંસારમાં ઠીક છે કે એવું થોડું છે કે તમે 17 વર્ષના અને એકદમ નાના હતા એટલે સપોઝ યોર ડેટ ઓફ બર્થ ઇઝ 16th May તો 15th May ની રાતના 11 o'clock 59 minutes and 59 seconds સુધી યુ આર માઇનર એન્ડ ધ મોમેન્ટ ઇટ ઇઝ 0000 થઈ ગયું અને 16th May થઈ ગઈ યુ આર મેજર ઇઝ ઇટ અ સડન ચેન્જ નો ઇટ ઇઝ અ કન્સિસ્ટન્ટ ચેન્જ। એવી રીતે ફેઝ વાઇઝ જીવનમાંથી આપણે નાનાથી યુવાન થયા યુવાનમાંથી પ્રૌઢાવસ્થા આવી પ્રૌઢાવસ્થામાંથી વૃદ્ધાવસ્થા આવી એ પણ એક ફેઝ આવ્યો અને ઓલ્ડ એજમાંથી પછી વળી પાછું નાના અવસ્થામાં જવાને માટે મૃત્યુ એક ફેઝ છે। ઇટ ઇઝ અ ટ્રાન્ઝિશન ઇટ ઇઝ નોટ એન એન્ડ। જેમ એક રૂમમાંથી બીજા રૂમમાં જવા માટે વી હેવ ટુ પાસ થ્રુ ધ ડોર એવી રીતે એક શરીરમાંથી બીજા શરીરમાં જવા માટે વી હેવ ટુ પાસ થ્રુ ડેથ। એટલે જ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 22મા શ્લોકમાં શ્રી કૃષ્ણ કહે છે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યની સંયાતિ નવાની દેહી। જેવી રીતે એક કપડું જૂનું થાય આપણે એને કાઢી નાખીએ અને બીજું કપડું પહેરી લઈએ એવી રીતે એક શરીર જ્યારે જૂનું થાય ત્યારે આત્મા એને કાઢી નાખે અને બીજું શરીર પહેરી લે છે। 79ની એજ કલ્યાણજી મેં લાગ્યું હશે કે હવે આ શરીર જૂનું થયું જેટલા કામ કરવાના હતા બધા બહુ રૂઢી રીતે કરી લીધા છે। નાવ આઈ વોન્ટ ટુ હેવ અનધર બોડી મોર એનર્જી મોર ફિટનેસ એન્ડ આઈ વોન્ટ ટુ કન્ટિન્યુ માય ગુડ એક્ટિવિટી તો ઇટ વોઝ નેસેસરી દેટ હી હેઝ ટુ લીવ ધીસ બોડી એન્ડ હી ડીડ સો। એક્સેપ્ટ ધીસ રિયાલિટી આત્માના આ નિર્ણયને આપણે સ્વીકાર કરવાનો હોય છે અને એટલા માટે 15મા અધ્યાયમાં ભગવાન કહે છે ઉર્ધ્વ મૂલમ અધઃશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસિ યસ્ય પર્ણાનિ યસ્તમ વેદ સવેદવિ। ધીસ એન્ટાયર સંસાર ધીસ એન્ટાયર વર્લ્ડ ઇઝ લાઈક અ ટ્રી પીપળાના વૃક્ષ જેવું છે અશ્વત્થ। અશ્વત્થ શબ્દ પણ કેટલો સરસ છે સંસ્કૃત વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ તો અશ્વત્થ શ્વ એટલે આવતીકાલ સંસ્કૃતમાં શ્વ શબ્દનો અર્થ થાય આવતીકાલ શ્વ મિલામ એટલે આવતીકાલે મળીશું આપણે એમ શ્વત્થ થ એટલે રહેશે શ્વત્થ એટલે આવતીકાલે રહેશે અશ્વત્થ અકાર છે ને નેગેટિવિટીનું છે અશ્વત્થ એટલે આવતીકાલે નહીં રહે
જેની ટુમોરો ડેફિનિટ નથી, આવતીકાલ જેની નક્કી નથી, એવું ના આવા સંસાર. અરે આવતીકાલનું છોડો, આવતી ક્ષણ નક્કી નથી. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, અરે એક સેકન્ડ પછી શું થવાનું છે આપણને ખબર નથી. તો એનું નામ સંસાર. ઇટ ઇઝ અ જર્ની ઇન ટુ અનનોન. એવા સંસારમાં જ્યારે આપણે આવ્યા છીએ, અને એ જે પીપળાનું વૃક્ષ બહુ સુંદર વર્ણન 15મા અધ્યાયમાં કર્યું છે, 7-7 દિવસ સુધી કેવળ 15મા અધ્યાય પર પ્રવચન કરતો હું છું. એ 15મા અધ્યાયમાં ભગવાન પછી આગળ 3જા શ્લોકમાં કહે છે કે આવું જે છે, નરૂપમસ્યેહ તથોપલભ્યતે નાંતો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા અશ્વત્થમેનમ સુવિરૂઢમૂલમ અસંગ શસ્ત્રેણ દૃઢેન ચિત્વા. આ પીપળાને ઝાડને શું કરવાનું, સંસારના વૃક્ષને શું કરવાનું, એક જ છે, એના મૂળને અસંગરૂપી શસ્ત્રથી, અગેઇન અનઅટેચમેન્ટ, જે ભાગવતમાં પણ કહ્યું હતું અસંગ, તો એ અસંગરૂપી અનઅટેચમેન્ટ રૂપી સાધનથી એને છૂટા થવાનું છે. અને એ જ્યારે આપણે થઈએ તો એક્સેપ્ટ કરીએ જ્યારે રિયાલિટીને, ત્યારે આપણે પોતે પણ શાંતિ પ્રાપ્ત કરીએ છીએ અને જે આત્મા છે એને પણ આપણે સરસ રીતે વિદાય આપી શકીએ છીએ. અને એટલા માટે ભગવદ્ ગીતાના 8મા અધ્યાય અક્ષર બ્રહ્મયોગમાં ભગવાને કહ્યું છે, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જેમ શ્રીમદ ભાગવતમાં કહ્યું હતું કે અંતકાલે જે સૌથી મોટો લાભ કયો છે, પ્રભુનું સ્મરણ થાય. ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણ કહે છે, અંતકાલે જે મારું સ્મરણ કરી અને આ શરીરને છોડે છે એ યહ પ્રયાતિ સમદભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. જે મારું સ્મરણ કરીને દેહને છોડે છે એ મને જ પામે છે, અત્ર ન સંશયઃ, દેર ઇઝ નો ડાઉટ અબાઉટ ધીસ. પ્રિય સ્વજનો, કલ્યાણજીભાઈ ખૂબ સુંદર જીવન જીવ્યા છે. છેલ્લા 25 વર્ષનો, 27 વર્ષનો તો હું સાક્ષી છું, વધારે વર્ષોના આપ સાક્ષી છો. આ એક સુંદર મજાનો આત્માએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે. ચોક્કસ ઠાકોરજીના ચરણોમાં પહોંચ્યા છે. આપણે ઠાકોરજીને વિનંતી કરીએ, પ્રભુ આ એક સરસ જીવ આપની પાસે આવ્યો છે. ભગવાન જલારામને, જલારામ બાપાને આપણે વિનંતી કરીએ કે બાપા, જેવા સત્કર્મો આપે કર્યા આપના જીવનમાંથી પ્રેરણા પામી, અને કલ્યાણજીભાઈએ પણ ખૂબ સેવા કરી છે, ખૂબ ભૂખ્યાને રોટલો દીધો છે અને સેવાના કામ કર્યા છે, આપના પણ આશીર્વાદ આપના અમારા કલ્યાણજીભાઈ પર વરસે, ઠાકોરજીના ચરણોમાં ચિરંતન દિવ્ય સ્થાન એમને પ્રાપ્ત થાય એવી શુભ ભાવના સાથે ફરીથી સમગ્ર મુરારજી ખેરાજ પરિવારને પ્રાર્થના અર્પણ કરું છું કે કલ્યાણજીભાઈની તો દિવ્ય ગતિ એમના પોતાના સત્કર્મોથી થશે જ, પણ આપ સૌને એમની અનુપસ્થિતિ સ્વીકાર કરવાની હિંમત પ્રાપ્ત થાય અને આપણે બધા જ ભેગા મળી સદગત કલ્યાણજીભાઈને માટે સત્કર્મો કરતા રહીએ, એમની સ્મૃતિને આપણે જીવંત રાખીએ અને એમના આત્માને દિવ્ય ગતિ તરફ આપણે વિદાય આપીએ. એ જ સદભાવના સાથે શ્રી કૃષ્ણ શરણમ મમ, સર્વેત્ર સુખિન સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. નમસ્કાર.